Namaste Shivsha. Welcome students to online session of marketing management. Today we are going to start with a new topic. Most important question chair, right? That is elements of promotional mix. 5 elements chair je apne one by one study karsu, right? Advertising, personal selling, sales promotion, publicity and public relation. Let us start with advertising. Advertising શું છે? પહેલા તો આપણે advertising નો meaning જોઈશું. Advertising is derived from Latin word ad and virtu. Ad means towards and virtu means to turn. In short, it means to steer the interest of people towards a specific product. શું કહે છે? એડવર્ટાઇઝિંગ લેટિન વર્ડમાંથી ડિરાઇવ થયો છે એડ અને વર્ટો. એડનો મિનિંગ શું થાય છે? ટુવર્ડ્સ અને વર્ટો એટલે ટુ ટર્ન અરાઉન્ડ, રાઈટ? એટલે એડવર્ટો મીન્સ એડવર્ટાઇઝિંગ. ઇન શોર્ટ ઇટ મીન્સ, એનો મતલબ શું થાય છે કે ભાઈ તમે તમારા કસ્ટમર્સ, તમારા સ્પેસિફિક પર્સન્સ છે જેને તમે અપ્રોચ કરો છો એનો ઇન્ટરેસ્ટ ટર્ન કરવો, રાઈટ? અને કોઈ પણ સ્પેસિફિક પ્રોડક્ટ રિલેટેડ ડિમાન્ડ ક્રિએટ કરે એવી રીતે એને પરસ્યુએટ કરો છો. Advertise is a paid up media which broadcasts the ad in the form of mass communications, which help the customers to know the information regarding various goods and services available. It is known personal form of communication which is made in the form of written, spoken, drawing, short or communication mode. Advertising છે એ એક paid up media છે, right? જેમાં તમે broadcast કરો છો તમારી ad, right? અને mass communication છે. It is a mass communication જે help કરે છે customers ને informations provide કરવાની regarding various goods and services જે available છે, right? E non-personal form of communication છે. There is a spelling mistake. NON આવશે. Non-personal form, non-personal form of communication, right? Which is made in the form of written, spoken, drawings, short of communication mode. Definition ની વાત કરીએ. So there are 3 definitions. Advertising is a written printed form of presentation of ideas, message, information, pictures to create a positive effect and to stimulate people according Chamber Cash, right? So advertising એક written printed form માં presentation કરીએ છીએ તમારા ideas ને, message ને, informations ને, pictures ને, right? Creative way માં જેથી તમે સામેવાળા વ્યક્તિને મોટિવેટ કરી શકો છો પરચેઝ કરવા માટે. A systematic voice purchases text designed to create an appeal through the senses of the public in order to fulfill a specific purpose in advertisement. Systematic voice picture છે જે text design કરે છે, right? તમે અપીલ ક્રિએટ કરો છો તમારા સેન્સીસ થ્રુ કે ભાઈ આ પ્રોડક્ટની આપણે જરૂર છે. પ્રોડક્ટ જોઈને એડ જોઈએ તમને એમ થાય છે કે ના આપણે લેવું છે. Different modes of advertising જેમ કે ટેલિવિઝન, ન્યૂઝપેપર, હોર્ડિંગ્સ, બેનર્સ, ઇન્ટરનેટ એડવર્ટાઇઝિંગ, તો આ બધા અલગ અલગ મોડ્સ છે જેથી તમે એડવર્ટાઇઝિંગ પ્રેઝન્ટ કરો છો, રાઈટ? આ ટોપિક્સ છે મીનિંગ, ડેફિનેશન્સ ને ફીચર્સ તમારા ટેક્સ્ટ બુકમાં નથી, રાઈટ? સો પ્લીઝ નોટ ડાઉન. ફીચર્સ ઓફ એડવર્ટાઇઝિંગ બહુ પૂછાય છે પણ તમારા સેન્ટેન્સ ફોર્મેટમાં જ આપ્યા છે. That is not enough. So ડિટેલમાં અહીંયા મેન્શન કર્યું છે. વેરી ફર્સ્ટ છે ટૂલ ફોર માર્કેટ પ્રમોશન. પહેલો ફીચર એડવર્ટાઇઝિંગ નો શું છે કે ભાઈ એક ટૂલ તરીકે વર્ક કરે છે. ટૂલ ફોર વોટ? તો માર્કેટ પ્રમોશન્સ ટૂલ્સ એટલે માર્કેટ કમ્યુનિકેશન્સ કરવા માટે તમે એડવર્ટાઇઝિંગ, સેલ્સ પ્રમોશન, પર્સનલ સેલિંગ, પબ્લિસિટી, રાઈટ? આ બધી વસ્તુ કરો છો. એમાંથી એક છે એડવર્ટાઇઝિંગ.
right? Advertising also act as a tool of promotional mix, right? એડવર્ટાઇઝિંગ છે એ પાવરફુલ છે, એક્સપેન્સિવ છે અને પોપ્યુલર એલિમેન્ટ છે પ્રમોશનલ મિક્સનું. ક્લિયર? સેકન્ડ છે નોન પર્સનલ. એડવર્ટાઇઝિંગ ઇઝ અ ટાઈપ ઓફ નોન પર્સનલ ફોર્મ ઓફ કમ્યુનિકેશન, રાઈટ? નોન પર્સનલ એ કહી શકીએ અને માસ કમ્યુનિકેશન પ્રેઝન્ટ કરે છે એના ટાર્ગેટ ઓડિયન્સને. તમે અહીંયા જાહેરાત મૂકો છો તો એક પણ જણા માટે નહીં, પણ એ પર્ટિક્યુલર ઓપ્શન્સ, જેમ કે ન્યૂઝપેપરમાં જ્યારે એડ આપી તો એ એકના ઘરે જ એડ નહીં આવે, એ બધા એના ન્યૂઝપેપર્સમાં સેમ એડ આવશે જે એ ન્યૂઝપેપર હાયર કરે છે. એ ટાઈમ્સ ઓફ ઇન્ડિયા, તો ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં બધા જે લોકો હાયર કરે છે ન્યૂઝપેપર, બધાને એડ્સ જોવા મળશે, રાઈટ? સો ઇટ ઇઝ અ માસ કમ્યુનિકેશન. ટેલિવિઝન્સમાં તમે આપો છો તો એ પણ માસ કમ્યુનિકેશન એડવર્ટાઇઝિંગ થઈ ગયું. અ લાર્જ નંબર ઓફ પીપલ આર એડ્રેસ્ડ એટ સેમ ટાઈમ, રાઈટ? એટલે એને કહેવાય છે નોન પર્સનલ salesmanship also. Now next છે paid form. Advertising is not free of cost, right? Free of cost માં કોઈ એડવર્ટાઇઝિંગ તમને નથી આપતું. તમે જેવી એડવર્ટાઇઝિંગ સિલેક્ટ કરો છો એ પ્રમાણેનું કોસ્ટ આવે છે, રાઈટ? એડવર્ટાઇઝિંગ કરો છો સિલેક્ટ એ પ્રમાણે કોસ્ટ એન્ડ બજેટિંગ એ છે, તમારો મેસેજ કેવો છે, તમારા આઈડિયાઝ કેવું છે, તમે કેવી રીતના કયા મોડ્સ કયા મીડિયા થ્રુ એડવર્ટાઇઝ કરવા માંગો છો, આ બધી વસ્તુ કન્સિડર કરવામાં આવે છે. એટલે તમારા કોસ્ટ હિસાબે તમે મીડિયા સિલેક્ટ કરો છો કોઈ પણ એડવર્ટાઇઝિંગ પ્રિન્ટ કરવા માટે, વેધર યુ વોન્ટ ટુ ગો ફોર ટેલિવિઝન્સ ઓર યુ વોન્ટ ટુ ગો ફોર ન્યૂઝપેપર એડ, તો કયા પેજ ઉપર, રાઈટ? બધી વસ્તુ એમાં કન્સિડર કરવામાં આવે છે. નેક્સ્ટ છે વાઇડ એપ્લિકેબિલિટી. એડવર્ટાઇઝિંગ છે એ પોપ્યુલર અને વાઇડલી યુઝડ મીન્સ ફોર કમ્યુનિકેશન્સ, રાઈટ? with the target market. વાઇડ એપ્લિકેશન છે, વાઇડ કમ્યુનિકેશન્સ થાય છે, તમે બધા ટાર્ગેટ્સને અચીવ કરી શકો છો. It is not used only for business and profession, right? But it is used by museums, charitable trust, government agency, educational institutions અને અધર ઘણા બધા આસ્પેક્ટ્સ પણ એની અંદર આવી જાય છે, રાઈટ? વેરિયસ પબ્લિક આસ્પેક્ટ્સ ઓલ્સો are included in advertising. Next છે varied objectives. Advertising is aimed at achieving various objectives. It is targeted to increase sales, right? કોઈ પણ sales related aspect માટે, right? To create and improve brand image, face competitions, right? Building a public relations, educate people માટે તમે અલગ અલગ ઇન્ટેન્શન થી એડવર્ટાઇઝિંગ માર્કેટમાં કરો છો. ફોર્મ્સ ઓફ એડવર્ટાઇઝિંગ, ઘણા બધા ટાઈપ્સના એડવર્ટાઇઝિંગ હોય છે, જેમ કે એડવર્ટાઇઝિંગ મેસેજ can be expressed written, oral, audio or visual form, right? Mostly messages છે તમે એક્સપ્રેસ કરો છો through oral, visual કાં તો audio visual ફોર્મમાં. use of media. Advertising can be used for several advertising media, રાઈટ? તમારા મેસેજને કન્વે કરવા માટે ઘણા બધા મીડિયાસ તમે યુઝ કરો છો, જેમ કે પ્રિન્ટિંગ મીડિયા. પ્રિન્ટિંગ મીડિયામાં તો ન્યૂઝપેપર, મેગેઝિન, પેમ્પલેટ, બુકલેટ, લેટર્સ આ બધા આવી જાય છે. આઉટડોર મીડિયા, જેમ કે હોર્ડિંગ, સાઇન્સ, બોર્ડ્સ, વોલ રાઇટિંગ, વેહિકલ્સ, બેનર્સ, આ બધી વસ્તુ એમાં આવી જાય છે. ઓડિયો વિઝ્યુઅલ મીડિયા તો રેડિયો, ટેલિવિઝન, ફિલ્મ, ઇન્ટરનેટ, રાઈટ? આ બધા ઓડિયો વિઝ્યુઅલ્સમાં આવી જાય છે. તો આવી રીતના તમે તમારા ટાર્ગેટ ઓડિયન્સને સિલેક્ટ કરીને તમે તમારા મીડિયા અપ્રોચ કરો છો. એડવર્ટાઇઝિંગ ઇઝ એન આર્ટ. અત્યારના એડવર્ટાઇઝિંગ ટાસ્ક છે એ મચ કોમ્પ્લિકેટેડ છે. મેસેજ ક્રિએશન અને એનું પ્રેઝન્ટેશન છે એ એક ગુડ આઈડિયાના ફોર્મમાં હોય, રાઈટ? તો એ તમને બહુ હેલ્પફુલ થઈ શકે છે, રાઈટ? તમારા એની નોલેજ, ક્રિએટિવિટી, તમારો સ્કિલ્સ, એક્સપિરિયન્સ બધી વસ્તુ કમ્બાઈન કરીને તમે એડ છે એ પ્રેઝન્ટ કરો છો. સો ઇટ ઇઝ એન આર્ટ. એલિમેન્ટ ઓફ ટ્રુથ. હવે ઘણીવાર એડવર્ટાઇઝિંગ છે, મેસેજ છે એ એક્ઝાગરેટ ફેક્ટ્સ અરાઇવડ કરે છે, જેમ કે બધું એ મેન્શન કરે છે એ બધું પ્યોર નથી હોતું. એરોટેક, મટીરિયલિસ્ટિક, રાઈટ? મિસલીડિંગ ઇન્ફોર્મેશન્સ
આ બધી વસ્તુ આપે છે. એડવર્ટાઇઝમાં કીધું હોય કે ભાઈ આ પ્રોડક્ટથી તમને આમ થશે, પણ એવું થતું નથી હોતું, રાઈટ? ઇટ ઇઝ નોટ કમ્પ્લીટલી ટ્રુ. તો આ આસ્પેક્ટને પણ તમારે કન્સિડર કરવો જોઈએ. One-way communication. Advertising involves the one-way communication. Messages moves from company to customers, right? One-way communication તરીકે પણ વર્ક કરે છે. અહીંયા એડવર્ટાઇઝિંગ મીડિયાથી તમે તમારી એડવર્ટાઇઝ બીજા કસ્ટમર્સને આપો છો, રાઈટ? અને અહીંયા કસ્ટમર્સના મેસેજ છે એ તમને પહોંચતા નથી, એટલે એને વન વે કોમ્યુનિકેશન કહેવામાં આવે છે. માર્કેટર કેન નોટ નો હાઉ ફાર ધ ઓડિયન્સ હેઝ ઇન્ફ્લુઅન્સ. એ લોકોને ખ્યાલ નથી આવતો કે કેટલું ફાર અને અસર થઈ છે. નેક્સ્ટ છે ફોર પરસ્યુએશન. એડવર્ટાઇઝિંગના મેઇન ફીચર શું છે? તો પરસ્યુએડ કરવું, રાઈટ? અટ્રેક્ટ કરવું પોટેન્શિયલ કસ્ટમર્સને એના નવા આઈડિયાઝ થ્રુ અને પ્રોડક્ટ સેલ કરવામાં હેલ્પફુલ થાય. એટલે ઇન્ફોર્મેશન જે લોકોને જોતી હોય છે એ એને મળી જાય છે, અને એ લોકો એવું બિલીવ કરે છે કે ના ભાઈ આ પ્રોડક્ટ છે એમાં તમને આ વસ્તુ મળી જશે. એટલે ઇટ ઇઝ પરસ્યુએડિંગ. નેક્સ્ટ છે ટાર્ગેટ ઓરિએન્ટેડ. એડવર્ટાઇઝિંગ છે એ ડેવલપ કરે છે કેટર ટુ નીડ્સ ધ વોન્ટ્સ ઓફ ટાર્ગેટ માર્કેટ. ટાર્ગેટ માર્કેટ ને શું શું જોઈએ છે એને ધ્યાનમાં રાખીને એ એડવર્ટાઇઝિંગ બનાવે છે. જેમ કે થીમ્સ, સ્લોગન, કોઈ પણ સ્ટોરી લાઈન, એ બધું એ કસ્ટમર્સને કન્સિડર કરીને એ રાખે છે. ફોર એક્ઝામ્પલ, પોટેન્શિયલ હેલ્થ ડ્રિંક્સ લાઈક હોર્લિક્સ, કોમ્પ્લેન્સ, રાઈટ? એ લોકો શું કરે છે? તો તેના ટાર્ગેટ ઓડિયન્સ ચિલ્ડ્રન્સને ફોકસ કરે છે, રાઈટ? તો આ બધી વસ્તુ તમારે કન્સિડર કરવી પડે છે while creating an ad. નેક્સ્ટ છે ક્રિએટિવિટી. ક્રિએટિવિટી છે એ એક ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે એડવર્ટાઇઝિંગમાં, which involves presenting a product in an artistic and attractive and arrangeable manner. હવે આપણે તમારી ટેક્સ્ટ બુકમાં આપેલા છે સ્ટ્રેન્થ ઓફ એડવર્ટાઇઝિંગ, એના પોઈન્ટ્સ કરી નાખ્યા છે, હેડિંગ્સ કરી નાખ્યા છે, રાઈટ? પેલું છે અવેરનેસ અબાઉટ ધ પ્રોડક્ટ એન્ડ સર્વિસીસ. આ સ્ટ્રેન્થ અને વીકનેસીસ જે આપણે જોશું એ પણ તમે તમારા કેરેક્ટરિસ્ટિક્સમાં એડ કરી શકો છો. અવેરનેસ અબાઉટ ધ પ્રોડક્ટ એન્ડ સર્વિસીસ. મેઇન ફીચર, મેઇન સ્ટ્રેન્થ ઓફ એડવર્ટાઇઝિંગ કે ભાઈ એનું મેઇન કામ શું છે કે ભાઈ બધાને અવેરનેસ કરવું રિગાર્ડિંગ ધ પ્રોડક્ટ એન્ડ સર્વિસીસ વિચ આર અવેલેબલ ઇન માર્કેટ. સેકન્ડ શું કહે છે? સપ્લિમેન્ટ ધ ઇફેક્ટ ઓફ પર્સનલ સેલિંગ. એટલે પર્સનલ સેલિંગ, સે ફોર એક્ઝામ્પલ ક્લિનિક પ્લસ શેમ્પુ છે જેની એડવર્ટાઇઝિંગ આવે છે, એક નવું જ શેમ્પુ છે બીજું જેની એડવર્ટાઇઝિંગ નથી આવતી. હવે કોઈ પણ સેલ્સ પર્સનલ સેલિંગ કરવા જાય છે તો તમે કયું પ્રોડક્ટ લેશો? ક્લિનિક પ્લસ, કારણ કે તમને ખબર છે કે આ ભાઈ પ્રોડક્ટ કેવું છે કેવું નહીં, રાઈટ? એટલે શું કહે છે કે જ્યારે પર્સનલ સેલિંગ એફર્ટ્સ કરવાની વાત આવે તો ઈ પ્રોડક્ટની જો એડવર્ટાઇઝિંગ હોય તો ઈ એક સારું ટૂલ તરીકે વર્ક કરે છે. પ્રમોશનલ ટૂલ્સ આપણે હમણાં જ જોયું કે ભાઈ આ એડવર્ટાઇઝિંગ છે પ્રમોશનલ ટૂલ્સ તરીકે વર્ક કરે છે, રાઈટ? વન ઓફ ધ પ્રમોશનલ મિક્સ એલિમેન્ટ ઇઝ એડવર્ટાઇઝિંગ. રિમાઇન્ડ કસ્ટમર. કસ્ટમરને થોડાક ટાઈમ પછી યાદ દેવડવું પડે કે સો એન્ડ સો પ્રોડક્ટ છે એ માર્કેટમાં રહ્યું છે અને આ ફીચર્સ છે. So you are reminding about a particular product. Next છે creates positive image. Advertising છે એ એક good image create કરે છે, right? Example, Amul open up a new market. કોઈ પણ નવું માર્કેટ તમારે અચીવ કરવું હોય ત્યારે તમે એડવર્ટાઇઝિંગ મીડિયાની હેલ્પ લઈ શકો છો. You can easily sell that particular product in a market. નેક્સ્ટ છે બૂસ્ટ અપ સેલ્સ. સેલ્સ ઇન્ક્રીઝ કરવું હોય તો પણ તમારે એડવર્ટાઇઝિંગ મીડિયાસ જેમ કે તમે એમાં જે પણ સ્કીમ્સ કે એ બધી વસ્તુ નાખવાના હોય તો એ બધું તમે જાહેરાત કરશો તો માણસોને ખબર પડશે, રાઈટ? તો તમારે આ એફર્ટ્સ પણ કરવા પડશે. નેક્સ્ટ એમ્પ્લોયમેન્ટ જનરેશન. ઘણી બધી જગ્યાએ એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ
વેકન્સીઝ ક્રિએટ કરવામાં આવે છે એ શું હેલ્પ કરે છે એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ ક્રિએટ કરે છે જેથી તમે લોકોને હાયર કરી શકો છો એમ્પ્લોયમેન્ટ જનરેશન એટલે આટલી બધી જગ્યા એડવર્ટાઇઝિંગ ની છે તો ક્યાંક ને ક્યાંકમાં તમે વેકન્સી ક્રિએટ થાય છે પછી ન્યુટ્રલાઇઝિંગ કોમ્પિટિટર્સ એડવર્ટાઇઝિંગ ઇફેક્ટ કોમ્પિટિટર્સની એડવર્ટાઇઝિંગ ઇફેક્ટને તમે શું કરો છો ન્યુટ્રલાઇઝ કરી દો છો ઇન્ફોર્મ કન્ઝ્યુમર્સને તમે ઇન્ફોર્મ કરો છો વિથ ધ હેલ્પ ઓફ એડવર્ટાઇઝિંગ રાઈટ ક્રિએટ અવેરનેસ એન્ડ ડિમાન્ડ પાછું રિપીટ થયું અવેરનેસ ક્રિએટ કરવા માટે અને ડિમાન્ડ ક્રિએટ કરવા માટે તમે માર્કેટમાંથી ધીસ ઇઝ ધ પોઈન્ટ ઓફ પરસ્યુએશન રાઈટ તમે એ લોકોને મોટિવેટ કરો છો કે ભાઈ જાહેરાત જોઈને એ લોકોને એમ થાય છે કે ના આપણે પ્રોડક્ટ લેવું છે વીકનેસીસ ઓફ એડવર્ટાઇઝિંગ એક્સપેન્સિવ ટૂલ તરીકે વર્ક કરે છે રાઈટ એડવર્ટાઇઝિંગમાં ઘણા બધા પૈસા લાગે છે હેવી એક્સપેન્ડિચર હ્યુજ અમાઉન્ટ ઓફ એક્સપેન્ડિચર ઇઝ ડન ફોર એડવર્ટાઇઝિંગ જાહેરાત કરો તો પણ ઘણા બધા પૈસા થાય છે એટલે હ્યુજ એક્સપેન્સ કહેવાય છે નોન પર્સનલ એક્ટિવિટી તમે માસ કમ્યુનિકેશનની સાથે ડીલ કરો છો એટલે એ નોન પર્સનલ એક્ટિવિટી છે વન વે કમ્યુનિકેશન અહીંયા કન્ઝ્યુમરનો રિસ્પોન્સ તમને ખ્યાલ નથી આવતો વી આર જસ્ટ ડિલિવરિંગ ધ ઇન્ફોર્મેશન એટલે વન વે કમ્યુનિકેશન છે ફોલ્સ અને મિસલીડિંગ એડવર્ટાઇઝિંગ ઘણીવાર એડવર્ટાઇઝિંગ છે એ એક્ઝાગરેટેડ કરેલી હોય છે રાઈટ સે ફોર એક્ઝામ્પલ ફેર એન્ડ લવલી ની ક્રીમ કે છે કે ભાઈ ફેર થઈ જાવ છો પણ એકચ્યુઅલી પોસિબલ થતું નથી રાઈટ ઇન્ફ્લુઅન્સ પીપલ ટુ બાય પીપલ્સને શું કરો છો મોટિવેટ કરો છો ટુ પરચેઝ અ પર્ટિક્યુલર પ્રોડક્ટ ઘણીવાર તમે એવા પ્રોડક્ટને પણ પરચેસ કરો છો જેની તમારે ખરેખર જરૂર હોતી નથી Now we are going to study the difference between advertising and personal selling. હવે આપણે ડિફરન્સ જોઈએ એડવર્ટાઇઝિંગ અને પર્સનલ સેલિંગ વચ્ચેના કયા કયા ડિફરન્સ છે એડવર્ટાઇઝિંગ ફર્સ્ટ ટોપિક ઓફ ડિફરન્સ ઇઝ પર્સનલ સેલિંગ પર્સનલ અને નોન પર્સનલ કમ્યુનિકેશન એડવર્ટાઇઝિંગ છે એ નોન પર્સનલ એન્ડ ઇનડાયરેક્ટ કમ્યુનિકેશન છે રાઈટ જે રિટન અને ઓરલ ફોર્મેટ બેમાં જોવા મળે છે whereas પર્સનલ સેલિંગ છે એ ડાયરેક્ટ ફોર્મ ઓફ કમ્યુનિકેશન છે એટલે આપણે એમ કહી શકીએ કે ભાઈ ધીસ ઇઝ ધ પર્સનલ ફોર્મ ઓફ કમ્યુનિકેશન રાઈટ જે બાયર્સ અને સેલરની વચ્ચે થાય છે જનરલી પર્સનલ કમ્યુનિકેશન છે મીન્સ પર્સનલ સેલિંગ છે એ કેવી રીતના ફોર્મમાં થાય છે તો ઓરલ ફોર્મમાં પ્રેઝન્ટ થાય છે નેક્સ્ટ છે ટાર્ગેટ ઓડિયન્સ એડવર્ટાઇઝિંગ શું કરે છે એડ્રેસ કરે છે તો માસ કમ્યુનિકેશનને એડ્રેસ કરે છે રાઈટ માસ ઓફ પીપલ એટ અ સેમ ટાઈમ એકી સાથે ઘણા બધા લોકોને તમે અટેન્ડ કરો છો વિથ ધ હેલ્પ ઓફ એડવર્ટાઇઝિંગ વેરેઝ પર્સનલ સેલિંગ ની વાત કરીએ તો પર્સનલ સેલિંગ છે એ કન્સર્ન વિથ ઇન્ડિવિડ્યુઅલ રાઈટ સેલ્સમેન છે એક્સપ્લેન કરે છે to the mass but in that way also individual approach is still required બધા એને individually તમે attend કરો છો personal selling માં so એનો target audience એવી રીતના achieve થાય છે next છે paid but independent media advertising છે એ કેવું છે paid form of communication છે but it is given in independent media એટલે અલગ અલગ મીડિયામાં તમે આપી શકો છો આપણે વાત કરી હતી ન્યૂઝપેપર ટેલિવિઝન રાઈટ ઇન્ટરનેટ એડવર્ટાઇઝિંગ whereas personal selling છે એ પેઇડ ફોર્મ છે કમ્યુનિકેશનનો પણ સેલ્સમેન અને એમ્પ્લોઈઝ છે એ કંપની they are not independent સેલ્સ પર્સન અને એમ્પ્લોઈઝ ઇન્ડિપેન્ડન્ટલી વર્ક નથી કરતા they are working hand in hand doubt solution advertising છે એ one way communication છે it is not possible to solve the doubts of individual buyers right એમાં possible નથી whereas personal selling છે એ two way communication process છે જેમાં salesman છે એ directly customers ની સાથે વાત કરે છે અને customers ને કાઈ પણ problems હોય કે queries હોય તો એનો solution તરત આપી દે છે એટલે એના doubts તરત જ solve થઈ જાય છે as there is a two way communication next check cost advertising ma there is no need to maintain separate department right advertising ma separate department maintain કરવાની જરૂર નથી right it can be done
as and when required, right? બહુ કોસ્ટલી મેથડ નથી પર્સનલ સેલિંગ જેટલી. અહીંયા તમે જાહેરાતના જ ખાલી ખર્ચા કરવાના છે, પણ વેરેસ કોસ્ટ ઇન પર્સનલ સેલિંગ છે એ ક્વાઇટ નેસેસરી છે, કારણ કે એક અલગ ડિપાર્ટમેન્ટ તમે કરો છો સ્ટાફને હેન્ડલ કરવા માટેનો, રાઈટ? એની માર્કેટિંગ એક્ટિવિટીઝ જોવા માટેનો, એટલે કોસ્ટ છે થોડો વધી જાય છે કમ્પેર ટુ ઇટ. Controlling firms. Advertising are controlled by various advertising media, જેમ કે ટેલિવિઝન, રેડિયો, રાઈટ? તો અલગ અલગ મીડિયા થ્રુ તમે શું કરો છો? કંટ્રોલ્ડ કરી શકો છો. આ બધા મીડિયાસ છે, આઉટસાઇડ એજન્સીઝ એન્ડ ફર્મ્સ થ્રુ ઓપરેટ થાય છે. Salesmen are the employees of the organization. Therefore, personal selling activities are controlled by organization itself. ઓલામાં outside agencies control કરે છે અને આમાં organization itself control કરે છે, right? પછી effectiveness. તો advertising છે એ most effective અને pre purchase અને post transactional phase માં use થાય છે. Personal selling છે એ ઇફેક્ટિવ છે સ્પેશિયલી ઇન ટ્રાન્ઝેક્શનલ ફેઝ. ઓબ્જેક્ટિવ્સ ની વાત કરીએ તો એડવર્ટાઇઝિંગ છે એ પોઝિટિવ એન્વાયરમેન્ટ ક્રિએટ કરે છે about the firms and its products in the market, whereas objective of personal selling is to influence a person who comes in the contact of the product, right? Product ની સાથે કન્સર્ન છે એને ઇન્ફ્લુઅન્સ કરે છે. તો અહીંયા આ ટોપિક કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ સેશનમાં આપણે જોશું પર્સનલ સેલિંગ શું છે ડિટેલમાં. ઓકે, થેન્ક યુ એન્ડ હેવ અ નાઇસ ટાઈમ.